બસ હવે 3-4 દિવસમાં સ્કૂલો ખુલશે એટલે મમ્મીઓનું સૌથી વધારે ટેન્શન એ કે બાળકોને લંચ બોક્સમાં એવું શું આપવું કે જે પ્રોટીન, વિટામિન, ફાઇબરથી ભરપૂર, શક્તિ આપનારું અને ખાસ તો બાળકોને ભાવે ને તેવા સ્વાદનું હોય, જેથી બાળકો લંચ બ્રેકમાં લંચ બોક્સ ખોલે ને તો પછી આખો ખાલી કરી જાય અને સાથે સવારમાં ઉતાવળમાં ઝડપથી બની પણ જાય. તો કિચન સિરીઝમાં આજથી શરૂ થતી સ્કૂલ લંચ બોક્સ રેસિપીની સિરીઝમાં આ બધી બાબતોનું ધ્યાન રાખી 6 દિવસ માટે અલગ અલગ વાનગી બનાવશું, જેથી મમ્મીઓની ચિંતા પણ ખતમ અને બાળકો પણ લંચ બોક્સ ખાઈ અને ખુશ. તો સોમવારના લંચ બોક્સ માટે પહેલી રેસિપી પ્રોટીન, વિટામિનથી ભરપૂર, પેટ ભરાઈ જાય ને તેવી બનાવીએ. શરૂઆત આપણે લોટ બાંધવાથી કરીએ. અહીં એક બાઉલમાં મેં 1 કપ ઘઉંનો લોટ ઉમેર્યો છે. સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું, અડધી ટીસ્પૂન જીરું ઉમેરવાનું છે અને સાથે 1 ટીસ્પૂન તેલ ઉમેરી દઈશું. પહેલાં જીરું, મીઠું અને તેલ છે ને તે લોટમાં મિક્સ કરશું અને ત્યાર પછી 1 કપમાંથી જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈ અને લોટ બાંધી લેવાનો છે. આ લોટ છે ને તે પરોઠાનો લોટ આપણે કડક બાંધીને તેવો બાંધવાનો. કઠણ લોટ બંધાઈ ગયો છે તો હવે માત્ર સહેજ એવું તેલ ઉમેરી સવારની ઉતાવળ માટે માત્ર 10 મિનિટ આ લોટને કૂણવા માટે રાખી દઈશું. તેના માટે ઢાંકણ પણ ઢાંકી દઈશું. બસ લોટ કૂણવાય છે ને એ દરમિયાન આપણે ગેસની ફ્લેમ લો કરી તેના ઉપર એક પેન રાખી તેમાં 2 ટીસ્પૂન તેલ ગરમ કરવા ઉમેરશું. ગરમ થયેલા તેલમાં ઝીણા ટુકડામાં ચોપ કરેલી ડુંગળી ઉમેરી દઈશું અને તુરંત જ તેને લો ફ્લેમ પર માત્ર અડધી મિનિટ મિક્સ કરતા જઈ અને સાતળશું. અહીં ડુંગળી છે ને તે વધારે ના સાતળતા માત્ર સહેજ એવી સોફ્ટ થાય ને તેવી જ સાતળશું. બસ તુરંત જ તેમાં 1 ગાજરના ચોપ કરેલા ટુકડા ઉમેરશું. સાથે ચોપ કરેલા કેપ્સિકમના ટુકડા ઉમેરી દઈશું અને તેની સાથે ફ્રોઝન અમેરિકન મકાઈના દાણા પણ ઉમેરશું. તે જ રીતે ફ્રોઝન લીલા વટાણા પણ ઉમેરશું. હવે બધું સહેજ એવું મિક્સ કરી દેવાનું છે. અહીં બધા વેજીટેબલ તમારા ઘરમાં જે અવેલેબલ હોય ને એ પ્રમાણે ઉમેરવાના. સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું અને 1/8 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરવાનો છે. બધું મિક્સ કરી અને માત્ર અડધી મિનિટ સાતળશું. આ જોઈને તમે કહેશો કે તમે તો કહેતા હતા ને કે સવારની ઉતાવળમાં જલ્દી બની જાય ને તેવો નાસ્તો, પણ સવારમાં આટલા વેજીટેબલ સમારવાનો ટાઈમ ક્યાંથી હોય? વળી નાસ્તો બનાવીને બાળકોને તૈયાર તો કરવાના હોય ને. તો હું તમને એનો એક સરળ રસ્તો બતાવું. સવારે ઉતાવળમાં વેજીટેબલ સમારવાની બિલકુલ જરૂર નથી. તેના બદલે આવું એક નાનું વેજીટેબલ ચોપર ઘરમાં વસાવી લેવાનું. માત્ર 100 થી 110 રૂપિયામાં આવતા આ ચોપરમાં ફટાફટ ગમે એટલા શાકભાજી છે ને તે ચોપ થઈ જાય છે. એટલે કે તેલ ગરમ કરવા મૂકો ને ત્યાં તો શાકભાજી ચોપ થઈ અને તૈયાર થઈ જાય. એટલે સવારમાં શાકભાજી સમારવાની કોઈ ઝંઝટ જ નહીં. અને આજે પણ આપણે અહીં આ ચોપરમાં ચોપ કરી અને બધા શાક ઉમેર્યા છે. માત્ર અડધી મિનિટ જ બધું મિક્સ કરી અને સાતળ્યા પછી બધું શાક લગભગ ચડી ગયું છે. તો આ સમયે બાફેલા 2 બટેટાને આ રીતે ઝીણી ખમણી વડે ખમણ કરી ઉમેરશું. બટેટા પણ સવારે બાફવાનો સમય ના હોય ને તો રાત્રે રસોઈ કરતી વખતે 2 બટેટા વધારે બાફી અને ફ્રીઝમાં રાખી દેવાના, જેથી સવારે ડાયરેક્ટ ઉપયોગમાં લઈ શકાય. અહીં મેં નાની સાઇઝના 2 બાફેલા બટેટાનું ખમણ કરી અને ઉમેરી દીધું છે. તો તેની સાથે 3 નાના ક્યુબ પનીર આ રીતે મેશ કરી અને ઉમેરી દઈશું. હવે સાથે બાળકોને ભાવે ને તેવા મસાલા પણ કરી લઈએ, જેના માટે અડધી ટીસ્પૂન રેડ ચીલી ફ્લેક્સ ઉમેરશું, અડધી ટીસ્પૂન ઓરેગાનો ઉમેરશું અને સાથે અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. સમારેલી કોથમીર ઉમેરશું અને હવે બધું એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. અહીં બટેટા ઉમેરવાથી આ મસાલામાં બાઇન્ડિંગ આવે છે અને બાળકો પણ બટેટા સાથે બીજા વેજીટેબલ ખાઈ લે છે. વળી વેજીટેબલમાં વિટામિન અને પનીર છે તે પ્રોટીનથી ભરપૂર છે અને ઘઉંનો લોટને લીધે બાળકોનું પેટ ભરાઈ જાય અને શક્તિ પણ રહે છે. અહીં હવે મસાલો તૈયાર છે. આટલા સમયમાં લોટ પણ કૂણવાઈ ગયો. તો હવે લોટનું ઢાંકણ ખોલી લોટ સહેજ એવો મસળી અને લોટમાંથી આ રીતે મોટો લુવો બનાવશું. લુવો ગોળ વળી ગયા પછી હવે કોરા લોટના ઉપયોગથી આપણે રોટલી વણી લેવાની છે. અહીં રોટલીનો લુવો મોટો લેવાનું કારણ એ છે કે આપણે આજે જે વાનગી બનાવીએ છીએ ને તે મોટી સાઇઝની રોટલી વણી અને તેમાં બનાવી લઈએ ને તો ઓછા સમયમાં એક સાથે એક લંચ બોક્સ ભરાઈ જાય ને તેટલું બની જાય. જુઓ, પાટલીની સાઇઝની પતલી રોટલી વણાઈ ગઈ છે. તો હવે ગેસની લો ફ્લેમ પર ગરમ થયેલા તવામાં આ રોટલી શેકાવા ઉમેરી દઈશું. માત્ર અડધી મિનિટમાં એક સાઈડ સહેજ એવી રોટલી શેકાઈ જાય ને એટલે ફરીથી રોટલીની સાઈડ ચેન્જ કરી અને બીજી સાઈડ પણ રોટલી શેકાવા દઈશું. માત્ર થોડી એવી ગોલ્ડન બ્રાઉન ઝાઈ પડે ને તેટલી બંને સાઈડ રોટલી શેકાઈ ગઈ છે. એટલે હવે આ રોટલીને નીચે ઉતારી લેવાની છે. હવે રોટલીને નીચે ઉતારી લીધા પછી આ રોટલીમાં થોડો એવો સોસ ઉમેરશું અને બટર સ્પૂન કે પછી ચપ્પુ વડે સોસને આખી રોટલી પર સ્પ્રેડ કરી દેવાનો છે. અહીં આજે મેં સોસ લગાવ્યો છે, પણ તેના બદલે લીલી ચટણી પણ લગાવી શકાય છે કે પછી બાળકોને ભાવતા મેયોનીઝ કે સાલ્સા સોસ પણ લઈ શકાય છે.
વ્યવસ્થિત સોસ લગાવાઈ જાય ને એટલે હવે બનાવેલો વેજીટેબલ સ્ટફિંગ આ રીતે રોટલીમાં વચ્ચેની સાઈડ ગોઠવી દઈશું. બરાબર વચ્ચે ઊભું સ્ટફિંગ ગોઠવાઈ જાય ને એટલે હવે ચીઝની ખમણી વડે ચીઝ પણ સ્પ્રેડ કરી દઈશું. અહીં ચીઝ ઉમેરવું ઓપ્શનલ છે, જો ના ભાવતું હોય તો નહીં ઉમેરવાનું. ચીઝ બરાબર સ્પ્રેડ થઈ જાય ને એટલે હવે બાળકોનો મનપસંદ ચાટ મસાલા પાવડર પણ સ્પ્રિંકલ કરશું. ચાટ મસાલા પાવડર ઉમેરાઈ ગયા પછી હવે આ રીતે બંને સાઈડથી રોટલીને ફોલ્ડ કરી અને મસાલો કવર કરશું અને મોટો રોલ બનાવી અને તૈયાર કરી લેવાનો છે. અહીં આજે મેં રોટલી આ રીતે ફોલ્ડ કરી છે, પણ એકદમ ગોળ રોલ વાળવો હોય ને તો તે પણ વાળી શકાય છે. હવે રોલ બની અને તૈયાર થઈ ગયો છે તો ગેસની લો ફ્લેમ પર તવામાં 1 ચમચી ઘી ઉમેરશું. ઘીને તવા પર સ્પ્રેડ કરી અને તેના પર મસાલો સ્ટફ કરેલો રોલ ઉમેરી દઈશું અને ગેસની લો ફ્લેમ પર પહેલાં એક સાઈડ શેકાવા દઈશું. અહીં આ રીતે લંચ બોક્સમાં ભરવામાં નાની નાની રોટલી વણી અને રોટલી વણવાની ઝંઝટ કરવાને બદલે ઓછા સમયમાં આ રીતે એક મોટી રોટલી વણી અને મોટો રોલ બનાવી અને શેકી લો ને અને પછી ટુકડા કરી અને લંચ બોક્સમાં ભરવાના. એક સાઈડ થોડું એવું શેકાઈ ગયા પછી ધીરે રહી અને સાઈડ ચેન્જ કરશું અને બીજી સાઈડ પણ થોડું એવું ઘી ઉમેરી દઈશું અને ગેસની લો ફ્લેમ પર પડને કડક થાય ને તેવું શેકવાનું છે. અહીં મેં આજે શેકવામાં ઘી ઉમેર્યું છે, પણ પસંદગી પ્રમાણે બટર કે તેલ પણ ઉમેરી શકાય છે. બંને બાજુ ગોલ્ડન કલરનું શેકાઈ ગયા પછી ઉપરનું પડ કેટલું ક્રિસ્પી થયું છે ને તે પણ જોઈ લઈએ. તેના માટે ફોક વડે સ્ક્રેચ કરતા જુઓ એકદમ ક્રિસ્પી સાઉન્ડ આવી રહ્યો છે. બસ ચીઝ, પનીર, વેજીટેબલ રોલ ઉપરનું પડ છે ને આવું ક્રિસ્પી કરશો ને તો બાળકોને લંચ બોક્સમાં 2 કલાક પછી પણ ક્રિસ્પી રોલ ભાવશે. બંને સાઈડ શેકાઈ અને ક્રિસ્પી બનેલા વેજીટેબલ રોલ તૈયાર છે. તો હવે આ રોલને આપણે ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને નીચે ઉતારી લીધા પછી વરાળ નીકળી જઈને ત્યાં સુધી રોલ ઠંડો થવા દઈશું. અને રોલ શા માટે ઠંડા થવા દેવાનો તેનું પણ એક કારણ છે. અહીં રોલ ઠંડો થઈ ગયો છે તો હવે ચપ્પુ વડે આ રીતે 2 કટ લગાવી વેજીટેબલ રોલના 3 ટુકડા કરી લેવાના છે. હંમેશા લંચ બોક્સ કે ટિફિન ભરવામાં ગરમા ગરમ નાસ્તો કે જમવાનું ભરવાના બદલે વરાળ નીકળી જાય એટલું ઠંડુ થાય ને પછી જ ભરવાનો, જેથી લંચ બોક્સના ઢાંકણમાં વરાળના પાણીના ટીપા ના બાજે અને તે નાસ્તાને પોચો ના કરી દે. જુઓ, ક્રિસ્પી પડ સાથે પ્રોટીન વિટામિનથી ભરપૂર ચીઝ, પનીર, વેજીટેબલ હેલ્ધી રોલના ટુકડા બની અને તૈયાર થઈ ગયા છે. તો હવે લંચ બોક્સમાં આ રોલના ટુકડા પીરસી પણ લઈએ. નાની ડબ્બીમાં સોસ રાખશું, તેના બદલે લીલી ચટણી પણ આપી શકાય છે. વેજીટેબલ રોલના ટુકડા હવે આ રીતે ગોઠવી દઈશું. માત્ર એક જ રોલમાં આપણે 2 રોટલી થાય એટલો લોટ અને વેજીટેબલ સ્ટફિંગ વાપર્યું છે, જેથી લંચ બોક્સમાં બાળકોનું પેટ પણ ભરાઈ જાય, સાથે સ્વાદમાં પણ ભાવે અને હેલ્ધી પણ ખરું. તેની સાથે આજે આપણે કેરીની સિઝન છે ને એટલે લંચ બોક્સમાં નાના ખાનામાં કેરીના ટુકડા પણ આપશું, જેથી તીખાસની સાથે થોડું મીઠું હોય ને તો બાળકોને ભાવે અને તે બાને ફ્રૂટ પણ ખવાઈ જાય. ફ્રેન્ડ્સ, આજે આપણે પહેલો દિવસ એટલે કે સોમવારના દિવસે ભરી શકાય ને તેવી હેલ્ધી, ટેસ્ટી, સ્વાદિષ્ટ ચીઝ પનીર વેજીટેબલ રોલ બનાવ્યો છે. તમને આ રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી જણાવજો. સાથે જ આવતીકાલે મંગળવારથી લઈ અને શનિવાર સુધી આ જ રીતે લંચ બોક્સ રેસીપી આપી રહી છે, તો જરૂરથી જોજો. અને હા, આ બધી રેસીપી જોવા માટે તમે જો આ વિડીયો યુટ્યુબ પર જોઈ રહ્યા હો ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો. અને જો આ વિડીયો તમે ફેસબુક પર જોઈ રહ્યા હો ને તો અમારા પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી દરરોજ મુકાતી ઉપયોગી રેસીપીના અપડેટ્સ તુરંત જ મળી રહે. આવતીકાલે ફરી મળશું મંગળવારના લંચ બોક્સની રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.